देहं श्रीपदकमलं श्रीगुरुं वैष्णवानं च श्रीरूपं साग्रजातं सगणरघुनाथं गीतं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादां सगणललिता श्रीविशाखान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्ति वेदांत स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे जय कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। जय श्री कृष्ण। તો ચાલો આજે આપણે શરૂ કરીએ અધ્યાય 8મો જે લેવલ 2 નો છે આપણે અધ્યાય 8મો એમાં આપણે ચોથો વિભાગ ગઈકાલે આપણે 3 વિભાગ કમ્પ્લીટ કર્યા હતા અને આપણે ચોથો વિભાગ આજે શરૂ કરશું જેમાં આપણે શુદ્ધ ભક્તિ સેવા ભક્તિનો આપણે હંમેશા ભગવાનનું કેવી રીતે સ્મરણ કરી શકીએ આપણે તો 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધાને મ્યુટ કરી દઉં છું બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવ્યો પ્લીઝ આપ સર્વે બધાને મ્યુટ રાખજો તો 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે પૃથાપુત્ર અર્જુન જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું એટલે કે અવેલેબલ છું કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ નિરંતર ભક્તિનું સૂચવે છે હવે આના સંદર્ભમાં હું એક આપને સવારના સોરી આપણા માટે તો સાંજના હશે તો એક પ્રશ્ન પૂછું છું કે ભગવાને આપણને ભક્તિ યોગમાં 12મા અધ્યાયમાં આપણે 6 લેવલ જાણ્યા હતા આપણે એમાં ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પ્રથમ અનન્ય ભક્તિથી શરૂ કરે છે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ ઈચ્છે છે કે અનન્ય ભાવે જે મારું નિરંતર મારું ચિંતન કરતો રહે છે મારું સ્મરણ કરતો રહે છે એના માટે હું અવેલેબલ છું એટલે કે ઇઝીલી અવેલેબલ છે આપણે જઈએ અને આપણે ટિકિટ માંગીએ અને ટિકિટ આપણને તરત આપણા માટે રિઝર્વ ટિકિટ તૈયાર જ હોય એ રીતે આપણને મળી જાય તો હવે એમાં તમે મને કહો એ ભક્તિ યોગમાં આપણે 12મા અધ્યાયમાં આપણે અલગ અલગ 6 લેવલ જાણ્યા હતા કોઈ મને કહી શકશે 6 લેવલ ક્યાં હતા એમાં પણ સૌપ્રથમ પહેલું લેવલ અનન્ય લેવલ હતું જી લલિત પ્રભુજી આપણો પહેલા હેન્ડ રેઝ છે આપ બોલી શકો છો હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી બોલો પેલું હતું અનન્ય ભક્તિ વેરી ગુડ બીજું સાધના ભક્તિ અથવા તો અભ્યાસ હા સરસ નિષ્કામ કર્મ ત્રીજું નિષ્કામ કર્મ હતું ઓકે પછી સકામ કર્મ કામ કર્મ અને પછી જ્ઞાન અને પછી ધ્યાન ના પ્રભુજી થોડી સિક્વન્સ છે હા ધ્યાન ને જ્ઞાન બરાબર જી હા બસ તો આવી રીતે આપણે 6 લેવલ જાણ્યા હતા એમાં પણ સૌ પ્રથમ જે પ્રમાણે અનન્ય ભક્તિથી ભગવાન શરૂઆત કરે છે પછી એક એક પગથિયું ભગવાન નીચે આવે છે અને કે છે જો તું આમ ન કરી શકતો હો તો આમ કર એટલે કે આપણે ભક્તિ ભાવપૂર્ણ આપણે બીજું લેવલમાં કે છે કે મારી
વેદો ધ્યાન બધામાં આપણે જે શાસ્ત્રોમાં ને બધું લખેલું છે એવી બધી વિધિ વિધાનોનું પાલન કરીને તું મારી સેવા કર અથવા મારી ભક્તિ કર એ રીતે વર્ણવે છે બીજા લેવલમાં. પછી ત્રીજા લેવલમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિષ્કામ કર્મ કર. એટલે નિષ્કામ કર્મમાં આપણે એક સરસ મજાનો એક મંદિરનું નિર્માણનું કામ ચાલી રહ્યું હતું, એમાં એક મજદૂર કામ કરતો હતો, એ ટાઈપનો ફોટો આપણે લીધો હતો અને એના સંદર્ભમાં આપણે 2-3 એક્ઝામ્પલ બી લીધા હતા અને સાથે સાથે આપણે બી વર્ણવ્યું હતું કે અત્યારે જે આ બધી ઓનલાઈન મુવમેન્ટ ને બધું ચાલે છે એમાં બી જો આપણે સરસ રીતે જોડાય તો એ પણ આપણું બધું નિષ્કામ કર્મ ને બધું થઈ જાય. એમાં આપણે થોડુંક સરસ રીતે ડિસ્કસ બી કરેલું હતું, જો આપ સૌને બધાને યાદ હોય તો. એ ત્યાર પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા લેવલમાં આવે છે એટલે સકામ લેવલમાં. એટલે કે શું આપણે ભગવાનની પાસે ભક્તિ કરીએ, સેવા કરીએ, પણ કંઈક ને કંઈક ઈચ્છાથી, હે ભગવાન મને આ આપી દે, હે ભગવાન મારી આ મનોકામના પૂરી કર, હે ભગવાન મારું આ સફળ કરાવી દે, હે ભગવાન મને જો આમ થશે તો હું આમ કરીશ. એટલે કે એવી બધી કન્ડિશનલ ભક્તિ અથવા આપણે ફળ મેળવવાની ઈચ્છાથી આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ, જે ભગવાન એકદમ ચોથા લેવલમાં મૂકેલી છે, 6 લેવલમાંથી ચોથા લેવલમાં નીચેના. પછી 5મા લેવલમાં ભગવાને કીધેલું છે કે ધ્યાન, કે જો થોડું ઘણું જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભક્તિ કરતા હોય અને ધ્યાન દ્વારા મને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય તો, કારણ કે એના માટે બહુ જ કષ્ટદાયક હોય છે અને એમાં પ્રગતિ કરવી બી બહુ ડિફિકલ્ટ છે. એને ભગવાને 5મું લેવલ કીધું હતું. એ આપણા કલયુગમાં તો એકદમ પ્રિવેલન્ટ છે આપણે કહી શકીએ, અને કદાચ અત્યારે ઇમ્પોસિબલ બી જેવું થઈ ગયું છે. અને લાસ્ટ લેવલમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન, કે જ્ઞાન ને બધું મેળવીએ પણ જો એને આપણે એપ્લાય ન કરીએ ભગવાનની ભક્તિ કરવામાં તો એ જ્ઞાન બી કોઈ કામનું છે નહીં આપણને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 6 અલગ અલગ લેવલ આપણને 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં સરસ રીતે સમજાવે છે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો અનન્ય ભાવે, એટલે કે માની લો મરતી વખતે બી માની લો આપણે અનન્ય ભાવે કેવળ ભગવાનની ભક્તિનું અથવા ભગવાનનું સ્મરણ કરીએ તો પણ આપણને એ પ્રાપ્ત થઈ શકે છે. એ રીતે આપણને ફરીથી ભગવાન આપણને રિમાઇન્ડ કરાવે છે આમ કહીને. આપણને હવે જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં શું કહે છે. પછી 15મા શ્લોકમાં કહે છે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય છે. એટલે કે માની લો જે આવી રીતે ભક્તિ કરતો હોય અને એના ફળ સ્વરૂપ એને ભગવાનની પ્રાપ્તિ થઈ જાય અથવા તો મોક્ષ અથવા તો એની મુક્તિ થઈ જાય તો એના પછી એની ગતિ શું થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે કે આવા મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે, અનન્ય ભક્તિમાં જ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ 2 આવા વિશેષણ વાપરે છે એના માટે કે ભક્તિ યોગી અને મહાત્મા જનો. એટલે કે આ રીતે પછી કહે છે કે તેઓ દુઃખમય અક્ષણ ભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી. એટલે કે સૌપ્રથમ તો આ મૃત્યુલોક છે દુઃખમય જ છે, એટલે જ આને દુઃખાલયમ અશાશ્વતમ તરીકે કહેવામાં આવે છે. અને ડેફિનેટલી આ ક્ષણભંગુર છે, એટલે કે આ પણ ટેમ્પરરી છે, આનો પણ વિનાશ થવાનો છે, વિનાશ એને પાછું પુનઃસંચારમાં બી થવાનો છે. એ પણ આપણે જાણી ગયા હતા જેમ બ્રહ્માજીનું અમુક વર્ષોનું આયુષ્ય છે, ભલે એ અમુક વર્ષો આપણા માટે ઘણા છે, જેમ કે 311 ટ્રિલિયન યર્સ જેટલા છે, આપણે એને જોઈ શકવાના નથી, પણ ડેફિનેટલી એ પણ આપણે ક્ષણભંગુર છે, એ નાશવંત છે અને એ આપણે નાશ પામીને ફરીથી પુનર્જન્મ થવાનું છે. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકો આ પાછા મૃત્યુલોકમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તે મારી પરમ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. હવે ભગવાનની સિદ્ધિને પ્રાપ્ત કરી લીધી, ભગવાનને પામી લીધા, ભગવાનની પાસે રહેવા માંડ્યા તો પછી લોકો જાય છે ક્યાં એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓર સરસ રીતે આમાં સમજાવશે. 16મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. એટલે કે અહીંયા ભૌતિક જગતમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે સર્વોચ્ચ લોકથી નિમ્નતમ, એટલે કે ટોટલ 14 લોક આપણે જાણીએ છીએ એવી રીતે આપણે નીચે જે પાતાળ છે એ બધા 7 લોક છે, આપણે મૃત્યુલોકમાં રહીએ છીએ અને આપણી ઉપર હજી બીજા 6 લોક છે. 6 લોકમાં બધા સ્વર્ગલોક, બ્રહ્મલોક, દેવલોક, ચંદ્રલોક ની બધા આવી જાય છે અને એની ઉપર જે છે એ આપણે ભગવાનનું ધામ છે. આપણે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે, એટલે કે 14 લોકનું પહેલા મેન્શન કરે છે કે સર્વોચ્ચ લોક એટલે ટોપમોસ્ટ જે આપણે દેવલોક, સ્વર્ગલોક ની બધા છે ત્યાંથી લઈને માંડીને નીચેતર લોક એટલે જે બધા પાતાળ લોક ની બધા છે એ બધા જ દુઃખોના સ્થાન છે. કોઈ જગ્યાએ આપણને સુખ, શાંતિ અને બધું મળવાનું જ નથી. બધી જગ્યાએ આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ 4 ટાઈપની તકલીફો આપણે ભોગવવાની ને ભોગવવાની જ છે. આપણે એના સિવાય આપણો છુટકારો છે જ નહીં. આપણે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થાય છે, એટલે કે ડેફિનેટલી બધા અલગ અલગ યોનિમાં જન્મ પામે છે અને મરણ બી પામે છે. મરણ પામીને પાછા જેવા કર્મને બધું કરેલું હોય એ પ્રમાણે પાછી નીચલી યોનિમાં બી જઈ શકે છે અથવા તો એ રીતે મનુષ્ય અવતાર બી પામે છે, પણ મનુષ્ય અવતાર પામ્યા પછી બી ફરીથી એ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના ચક્કરમાં ફસાવવું જ પડે છે. પરંતુ એ કુંતી પુત્ર,
જે મનુષ્ય મારા ધામને પામે છે એટલે કે જે ભગવાનનું ધામ પામે છે, કૃષ્ણ લોક અથવા વૈકુંઠ લોક પામે છે, તે કદાપી પુનર્જન્મ પામતો નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આ 2 શ્લોકમાં છે ને બહુ સરસ રીતે બધું ચીજ વર્ણવે છે. બધા લોકોને મેન્શન કરે છે, પોતાના ધામ વિશે મેન્શન કરે છે, એવા મહાત્માઓ અને એવા ભક્તિ યોગીનું મેન્શન કરે છે કે જે લોકો આમાંથી મુક્તિ પામે છે, મોક્ષ પામે છે. આ બધી ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ 2 શ્લોકમાં સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એના ધામ વિશે આપણને સમજાવશે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને, એટલે કે અહીંયા આપણો ચોથો ભાગ કમ્પ્લીટ થયો. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એના ધામ ઉપર લઈ જવા માંગે છે આપણે. તો હવે જોઈએ આપણે કે 17મા શ્લોકથી લઈને 22મા શ્લોક જે આપણે 5મો વિભાગ છે આપણે એ કરશું કે જે સર્વોચ્ચ આવાસનો ગૌરવ ભૌતિક અને આધ્યાત્મિક વિશ્વની તુલના કરવી. ભૌતિક વિશ્વનો સતત ઉત્પત્તિ અને નાશ કરવામાં આવે છે. સર્જન અને વિનાશના સમુદ્રની પેલે પાર કૃષ્ણનું નિવાસસ્થાન આવેલું છે, જ્યાં તે હાજર છે અને ફક્ત તેની પ્રત્યે અમિશ્રિત ભક્તિથી જ પ્રાપ્ત કરી શકાય છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એના ધામ તરફ આપણને થોડીક હિન્ટ આપે છે કે મારું ધામ આવું છે. આપણે હવે આના સંદર્ભમાં બી આપણે સમજી લઈએ થોડુંક. જેમ આપણે લોકો શું છે, માની લો કોઈ એક સિટીમાંથી બીજા સિટીમાં જતા હોઈએ અથવા તો એક ઘર બદલીને આપણે બીજું ઘર બદલતા હોઈએ, ત્યારે આપણે લોકો નોર્મલી શું કરીએ, એ બધું એનું આજુબાજુનું લોકેશન જોઈએ કે હા ભાઈ મારી માર્કેટ પ્લેસ ક્યાં છે, જે નવું ઘર હું જોવા માંગુ છું, અથવા તો નવે શહેરમાં જાઉં છું જ્યાં આ જગ્યા મારું મતલબ ઘર લેવા માંગુ છું, ત્યાં આજુબાજુમાં શું છે કે ભાઈ માર્કેટ પ્લેસ, માર્કેટ કેટલી દૂર છે, શોપિંગ મોલ કેટલો દૂર છે, એન્ટરટેનમેન્ટ સ્થળ કેટલા દૂર છે, મારી ઓફિસ કેટલી દૂર થશે, ઘર મારો કેટલું કેવી રીતે લોકેશનમાં આવેલું છે, આજુબાજુનું એરિયા શું છે, વસ્તી શું છે, છોકરાની સ્કૂલ કેટલી દૂર જશે, શાકભાજી માર્કેટ ક્યાં છે, આ બધું આપણે વિચારીએ કે નહીં. તો હવે એવી રીતે જ્યારે આપણે આ અહીંયાથી લઈને ભગવાનના ધામમાં જ્યારે પહોંચવાનું છે, તો એના બારામાં બી આપણે થોડું ઘણું જ્યોગ્રાફિકલ લોકેશન ને બધું જાણીએ કે નહીં, કે એની આજુબાજુમાં બધું કેવું છે, શું છે એ બધું. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંક્ષિપ્તમાં અહીંયા જણાવશે કે મારું ધામ ક્યાં છે. એટલે કે આપણને આમાં આ અધ્યાયમાં જ્યોગ્રાફિકલ લોકેશન ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી આગલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ થોડા ઘણા એ પણ સમજાવે છે કે મારા ધામમાં કઈ કઈ ફેસિલિટીઝ, એમ્યુનિટીઝ ને બધું છે, એ પણ આપણે જાણશું આપણે. તો ચાલો આપણે ભગવાનનું હવે જે આ ધામ છે એ આપણે જાણીએ, એના માટે આપણે કોશિશ કરીએ. તો સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ આજે આપણે ક્ષણભંગુર જે ભગવાને કીધું એના બારામાં સંક્ષિપ્તમાં આપણે સમજી લઈએ કે માનવીય ગુણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે. વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ છે. એટલે કે આ શોર્ટમાં એક ટાઈમલાઈનનું કેલ્ક્યુલેશન છે. આમાં કેલ્ક્યુલેશનમાં હું એટલું ડીપમાં ગયો નથી, કારણ કે આપણને એટલું સમજાય નહીં અને આટલું મોટું ડીપમાં જઈને કોઈ ફાયદો નથી, કારણ કે આપણે આટલી સેકન્ડો બી જીવવાના નથી. તેમ છતાં બી આપણે શોર્ટમાં લઈ લઈએ. આપણે ચોથા અધ્યાયમાં બી આ ચીજ આપણે કમ્પ્લીટ કરી ગયા હતા. એમાં એક સ્લાઇડ ટેબલ હતું કે આપણી 1 લાખ સેકન્ડ એટલે કે સોરી બ્રહ્માજીની આપણે 1 લાખ સેકન્ડ એટલે કે આપણી 1 સેકન્ડ, ના ઉલટું બોલ્યો ને, આ બરાબર છે. આપણી 1 લાખ સેકન્ડ એટલે બ્રહ્માજીની 1 સેકન્ડ છે. એ રીતે એમ આઈ રાઈટ? આઈ થિંક એ રીતે જ હતું આપણે, બરાબર. તો એ બધું આપણે જો મલ્ટીપ્લાય કરતા જઈએ, આપણે 1 લાખ સેકન્ડ ને 60 કરીએ એટલે કે આપણે 1 મિનિટ એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ કેટલી થાય, આપણી 60 લાખ મિનિટ એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ. પછી એને 24 ગુણીએ એટલે કે 1 કલાક આવે, એ બ્રહ્માજીનો 1 કલાક. પછી એને આપણે પછી 365 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો 1 દિવસ આવે. એને 100 ગુણીએ એટલે કે આપણે બ્રહ્માજીનું 100 વર્ષનું આયુષ્ય આવે. એટલે કે બ્રહ્માજીનું એ કેલ્ક્યુલેશનથી ગણીએ આપણે તો લગભગ 311.04 ટ્રિલિયન યર્સનું કેલ્ક્યુલેશન હતું બ્રહ્માજીનું આયુષ્ય. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ આપણને થોડું ઘણું શોર્ટમાં કહે છે કે માનવીય ગુણના અનુસાર, એટલે કે જે પ્રમાણે આપણા બધાના ગુણો ને બધા જે છે એ પ્રમાણે 1000 યુગ મળીને, 1000 યુગ એટલે કેવા થાય કે આપણે શું છે 4 યુગ એટલે કે સતયુગ, પછી આપણે દ્વાપર યુગ, ત્રેતા યુગ અને કલયુગ, એ 4 યુગ મળીને આપણે એક મહાયુગ કહેવાય છે. અને એવા 1000 એને આપણે 1000 ગુણીએ ત્યારે એ થાય છે બ્રહ્માજીનો 1 દિવસ. એટલે કે હજી રાત્રિ અને સંધ્યા નથી આવ્યા, અને એને પછી આપણે ડબલ કરીએ એટલે કે બ્રહ્માજીનો એક સંપૂર્ણ દિવસ થયો, જેમાં દિવસ અને રાત્રિ આવી ગઈ. એટલે કે એવી રીતે કે છે કે વળી તેટલી જ રાત્રિની પણ અવધિ છે. એટલે કે આ થયું આપણે બ્રહ્માજીનો 1 દિવસ. પછી એને ગુણવાનું આપણે 365 એટલે કે 1 વર્ષ આવ્યું બ્રહ્માજીનું. પછી એને ગુણવાનું આપણે 100 એટલે કે બ્રહ્માજીનું 100 વર્ષનું આયુષ્ય આવ્યું. પછી એટલે 18મા શ્લોકમાં ભગવાનજી શ્રી કૃષ્ણ કહે છે કે બ્રહ્માજી દિવસમાં આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે, અને પછી જ્યારે બ્રહ્માંડની રાત પડે છે ત્યારે તેઓ
પુનઃ અવ્યક્ત દશાને પામે છે. એટલે કે આ રીતે દિવસમાં બધું ચીજ વ્યક્ત થઈ જાય છે, એટલે કે બધું ચીજ એપિયર થાય છે, દેખાવા માંડે છે. અને બ્રહ્માજીનું જ્યારે એટલું લાંબુ જે આયુષ્ય ચાલે છે, પછી જ્યારે રાત્રિ આવે છે ત્યારે એક જાતનું બધું ચીજ આપણે અદ્રશ્ય થઈ જાય છે અને અવ્યક્ત રૂપમાં બ્રહ્માજીમાં સમાઈ જાય છે. પછી 19મા શ્લોકમાં કહે છે, વારંવાર જ્યારે બ્રહ્માજીનો ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતા તેઓ અસહાયપણે નાશ પામે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં આપણને સમજાવે છે કે જે કે ડેસ્ટ્રક્શન અને રિકન્સ્ટ્રક્શન અથવા રિજિન્યુએશનની જે સાયકલ ચાલે, એકવાર બધું નાશ પામે, નાશ થઈને પાછું પુનઃજન્મ થાય, એ પ્રમાણે આપણને ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજીના દિવસ અને રાતની સાથે આપણને કમ્પેર કરીને સમજાવે છે કે બ્રહ્માજીનો જ્યારે દિવસ થાય છે ત્યારે બધી ચીજ વ્યક્ત થઈ જાય છે, પુનર્જન્મ થાય છે. અને જે લાંબો આખો દિવસ ચાલે છે એ આખી સૃષ્ટિનું બધું ચાલે છે, જેમાં આપણા બધા જીવોના કેટલાય આપણા જન્મ મરણ બધા થઈ જાય. આપણને પોતાને ખબર ન પડે કે આપણે કેટલી વાર જન્મ હશું ને કેટલી વાર એ બ્રહ્માજીના દિવસમાં મર્યા હશું. પણ જ્યારે બ્રહ્માજીનો રાત આવવાનો હોય ત્યારે આખી સૃષ્ટિનું પાછું આપણે પતન થઈ જાય અથવા વિનાશ થઈ જાય અને એ કાળ પણ વીતી જાય, પછી ત્યારે ફરીથી આપણે બ્રહ્માજીનું પુનઃનિર્માણ અથવા પુનઃસર્જન થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા 17, 18 અને 19મા શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ ગયા શ્લોકમાં કીધું ને કે ક્ષણભંગુર છે, એટલે કે આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ એના માટે ક્ષણ જેવી છે, પણ આપણા માટે તો એ ટ્રિલિયનના ને ટ્રિલિયનના વર્ષો ને વર્ષો છે. અને એમાં બી આપણા કેટલા જન્મ મરણ અને કેટલી અલગ અલગ યોનિમાંથી આપણે પસાર થતા હશું આપણને પોતાની ખબર નથી. એટલે કે આમાંથી આપણે વિચારો કેટલી આપણે કઠિનાઈ અને કેટલી આપણે તકલીફોમાંથી પાસ થતા હશું. આપણને આ એક જન્મ મળ્યો છે એમાં જ આપણને કેટલી તકલીફ ને બધી ભોગવવું પડે છે. આપણે વિચારીએ છીએ કે ચાલો હવે સારા દિવસો આવ્યા, હવે આમ થઈ ગયું, ત્યાં પાછું કંઈક એવું આવે, એ જરાક પૂરું થાય ત્યાં પાછું કંઈક બીજું. કન્ટિન્યુઅસ આપણે આ બધી જેને કે આપણે હંમેશા ફાઇટ કરતા રહીએ છીએ, લડતા રહીએ છીએ, સ્ટ્રગલ કરતા રહીએ છીએ અને એવી રીતે આપણે આગળ વધતા રહીએ છીએ અને આપણી જિંદગી આખી આમાં ને આમાં આ રીતે નીકળી જતી હોય છે. અને ઘણીવાર આપણે જો આપણા જીવનનું સરવૈયું બનાવીએ કે ભાઈ આપણે આખી જિંદગીમાં અત્યાર સુધી કર્યું શું, તો ઘણીવાર છે ને આપણને અફસોસ થશે કે મેં મારા જિંદગીના કેટલા બધા વર્ષો કેવી બધી ચીજ વસ્તુઓ, કેવા માણસો માટે, કેવી જગ્યામાં મેં વાપરી નાખ્યા જે એને લાયક જ નહોતી, મારી જિંદગીને મેં વેડફી નાખી. એવું પણ ઘણીવાર આપણને આપણા લાઈફમાં ઘણીવાર રિયલાઇઝ થાય, ઘણીવાર સમજાય એવું. અને જ્યારે આપણને છે ને આ બધું જ્ઞાન ને બધું આપણી પાસે આવી જાય ત્યારે આપણે એકવાર આરામથી જ્યારે બેઠા બેઠા બધું વિચારીએ ને આપણી પાસ્ટ લાઈફ ને બધાનું કે મેં નાનપણથી લઈને મારી લાઈફમાં બધું શું કર્યું, મેં કોની સાથે વેર બાંધ્યું, કોની સાથે ઝઘડા કર્યા, કોની સાથે ઈર્ષ્યા કરી, બધું મેં શું કામે કર્યું, મને શું ફાયદો મળ્યો, મને શું થશે એનાથી, કાંઈ છે કાંઈ લઈને જ જવાનું, બધું મૂકીને જવાનું છે. ત્યારે પછી છે ને આપણને એક વાત થાય કે ચાલો હવે આપણે એવું કરીએ કે ચાલો જે હોય ને બધા માણસોને આપણે એક આપણું લિસ્ટ બનાવવું જોઈએ. અને આ પણ છે ને આપણને જોજો આપણા માઇન્ડ કંટ્રોલમાં આ ટેકનિક બી મેં ડિસ્ક્રાઇબ કરેલી હતી, બધાને આપણને બહુ ફાયદો થશે. લિસ્ટ બનાવી અને છે ને બધા માણસોનું કે ભાઈ આ માણસને મેં આ ચીજ ખોટી કીધેલી, આ માણસનો મેં ઇન્સલ્ટ કર્યો, આ માણસની સાથે મેં આવો ખોટો વ્યવહાર કર્યો, આ માણસને આવી રીતે મેં તછોડ હતો, એ બધાની એકવાર લિસ્ટ બનાવી જસ્ટ એકવાર ખાલી સિમ્પલી એ માણસને છે ને કોલ કરી દેવાનો. અથવા જો કોલ ન થતો એ નંબર ને બધું વયું ગયું હોય, ઘણી વાર એવું હોય, એનું મેઇલ હોય કે કાંઈ બી એવું કંઈ કરે, ખાલી એક કોલ અને સોરી કહેવાનું, બસ બીજું કાંઈ નહીં કહેવાનું. એ માણસ પાછા આપણને પૂછે ને કે ભાઈ કેમ ઘણા વખત આમ તે ફોન કર્યો, ઘણી વાર આપણને ટોન્ટમાં બી મારે, કેમ અત્યારે મારી યાદ આવી, કેમ અત્યારે આમ છે, ત્યાં બી આપણે કાંઈ નહીં કહેવાનું. ફક્ત એક ખાલી સોરી કરી ખરી એમ જ કહેવાનું, ભાઈ મેં તને ખાલી સોરી કહેવા માટે મેં તને કોલ કર્યો છે, બસ ઓકે મૂકી દેવાનું. બસ આટલું બી કહી દઈએ ને તો આપણને છે ને ઘણી શાંતિ મળે આપણને, અને એટલું આપણને રિલીફ મળે ને પછી સામેવાળો માણસ વિચારતો થઈ જાય કે એણે મને શું કામે આવી રીતે કીધું હશે સોરી. આપણે કાંઈ આર્ગ્યુમેન્ટ નહીં, કોઈ દલીલ નહીં, કોઈ રીઝન નહીં, કોઈ કારણ નહીં, કાંઈ કરતા કાંઈ નહીં કહેવાનું, ખાલી બસ સોરી અથવા તો મને માફ કરજે, બસ પતી ગઈ વાર્તા પૂરી. આપણને એટલું આમ છે ને આપણે જીવતા જીવત છે ને આપણને એમ લાગે આપણને મુક્તિ મળી ગઈ છે, આપણને મોક્ષ મળી ગયો છે, એવું છે ને થોડુંક આપણને અહેસાસ થવા માંડે. અને જ્યારે આવી બધી ફિલિંગ આવે ને પછી છે ને આપણે ભગવાનનું જે સ્મરણ કરવાનું છે ને આ બધું કહેવાનો મેઇન ઉદ્દેશ એટલા માટે કે આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે ને કે મરતી વેળા બી મારું સ્મરણ, કેવળ મારું સ્મરણ કરવાનું, તો એ આપણા માટે કરવું છે ને બહુ ઈઝી થઈ જાય. કારણ કે મરતી વખતે છે ને પછી આપણને આવા બધા ચીજો યાદ આવતી હોય છે, મેં ઓલા સાથે ખોટું કર્યું, મારે એમ નહોતું કરવું જોઈતું, એ મારી ભૂલ થઈ ગઈ, મારે જો આમ મેં કર્યું હોત ને તો આમ ન થાય. તો આ ચીજ આપણે જો પહેલા જ કરી લીધી હોય ને, સમય નથી જોવાનો કે મારો હજી વર્ષો બાકી છે આમ નહીં, પણ બસ
આજની તારીખમાં જે કરી લ્યો અને પછી છે ને આપણે મુક્ત થઈ જાવ. એક જાતની આપણને એમ લાગશે આપણને અત્યારે જ મુક્તિ મળી ગઈ, મોક્ષ મળી ગયો, પછી આરામથી છે ને આપણને મૃત્યુ બી આવશે ને એની આપણે રાહ જોઈને બેસશું કે હા ભાઈ આ હું તારી રાહ જોઈને બેઠો છું. ત્યારે પછી આપણે જે મને યક્ષ હતો ને કે ભાઈ સૌથી મોટું અચરજ શું છે આપણા માટે છે ને અચરજ નહીં રહે અને સરપ્રાઇઝિંગ ફેક્ટર બી નહીં રહે. આપણે ઇઝીલી અને આપણે બાદ ભરીને આપણે એને સ્વીકારવા માટે રેડી થઈ ગયા હશું. અને જ્યારે એ રીતે રેડી થઈ ગયા હશું, બધા માણસો, ચીજ વસ્તુઓ, આ તે બધા તરફ બી આપણે આપણી જે સોરી વ્યક્તિ જે કરવાની બધું કરી દીધું હશે, ત્યારે આપણે મુક્ત અને મોક્ષ થઈને આપણે બેઠા હશું અને મૃત્યુની રાહ જોઈને જોશું. ત્યારે આવશે ને અનાયાસે છે ને આપણા મોઢામાંથી, જેમ ગાંધીજીના મોઢામાંથી શ્રી રામ નીકળ્યું ને, આપણા મનમાંથી ભગવાન શ્રી કૃષ્ણનું નામ નીકળી જ જશે આપણે. બસ તો આ રીતે જો આપણે સમજીએ ને, કારણ કે આ બધી ચીજ છે ને સમજાવવાનો હેતુ ઈ જ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન દ્વારા આપણને એ જ મેસેજ મોકલે છે કે આ ભાઈ જો આ બધું ક્ષણભંગુર છે, બધું નાશવંત છે, કાંઈ ચીજ લઈને નથી જવાના. આમાંથી આપણે મેસેજ શું લેવાનો છે? મેસેજ એ જ લેવાનો છે કે આવી રીતે આપણે જીવતા જીવત આપણા મોક્ષ અને મુક્તિના દ્વાર આપણે પોતે ખોલવાના છે. એના માટે તૈયાર થવાનું છે. તૈયાર થઈને આપણે મોતને માટે રાહ જોવાની છે. અને જ્યારે રાહ જોઈને બેઠા હશું ને આવશે, ત્યારે આપણે અનાયાસે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનું નામ નીકળી જશે અને આપણને સરસ રીતે મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત થશે. આ બધા શ્લોકનો તાત્પર્ય છે ને સમજવાનો આખો એ જ હતો. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એનું ધામ આપણને કહેશે. તો 20મા શ્લોકમાં આપણને જેમ કીધું ને, આપણે એક જ્યોગ્રાફિકલ લોકેશન ટાઈપનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને એનું ધામ સમજાવે છે અહીંયા. આ સિવાય એટલે કે આ બધું આપણે મૃત્યુલોક છોડીને ઉચ્ચતરથી નીચેતમ લોક સુધી જે ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવ્યું, એના સિવાય એટલે કે આ સિવાય ભગવાન શ્રી કૃષ્ણ વડ વાપરે છે. એક અનન્ય અવ્યક્ત પ્રકૃતિ છે. એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રકૃતિ વડ વાપરે છે અને સાથે સાથે કે છે અવ્યક્ત, કારણ કે આપણને દેખાતી નથી, આપણે જોઈ નથી શકતા. આપણે તો ખાલી આ ભૌતિક પ્રકૃતિ જોઈએ છીએ, એના ઉપર આપણને કાંઈ ખબર નથી કે આકાશ પણ કેટલું ઊંચું છે અને આકાશમાં બી કેટલા બધા ઉચ્ચતર લોક ને બધા રીતે આવેલા છે. તો આ રીતે કે છે અવ્યક્ત પ્રકૃતિ છે. પછી કે છે કે જે શાશ્વત છે એટલે કે પરમાનન્ટ છે અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે. એટલે કે આપણે વ્યક્ત એટલે કે જેનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ હોય એ, અને અવ્યક્ત એટલે કે જેને આપણે જોઈ ન શકતા હોઈએ અથવા તો જેનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ ન હોય એટલા માટે, કારણ કે આપણે જોઈ નથી શકતા એટલા માટે એનાથી પરે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી કે છે તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. એટલે કે એકદમ ઉચ્ચતમ અને એકદમ હાઈએસ્ટ લોક છે. આપણે જેમ ઉચ્ચતર લોક બધા કીધા હતા ને ભગવાન શ્રી કૃષ્ણ, એવી રીતે 14 લોકથી પણ ઉચ્ચતર એકદમ ટોપ મોસ્ટ લોક છે. અને કદાપી નષ્ટ ન થનારી એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ 17, 18, 19મા શ્લોકમાં વર્ણવ્યું કે આ બધું ક્ષણભંગુર છે અને બધું નાશવંત છે. એનું ડ્યુરેશન બી આપણે સરસ રીતે જાણી ગયા. આખું કેલ્ક્યુલેશન કરીને સમજાયું કે ભાઈ આવા 1000 યુગ આ તે પ્રમાણે બધી એટલે કે નાશવંત છે, પણ એ કદાપી નષ્ટ થતું નથી. જે ભગવાનનું ધામ છે, સર્વોપરી ધામ છે. પછી કે છે જ્યારે આ જગતમાંનું બધું જ નષ્ટ પામે છે. ભગવાને શ્રી કૃષ્ણ આપણને 18મા અને 19મા શ્લોકમાં સમજાવ્યું કે બધું એ નષ્ટ પામે છે. કેવી રીતે? જ્યારે બ્રહ્માજીનો દિવસ અને રાત્રિ પ્રમાણે થાય છે. દિવસમાં બધું વ્યક્ત થઈ જાય છે અને રાત્રિમાં બધું અવ્યક્ત એ પ્રમાણે નાશ પામે છે. છેલ્લો વાળા 19મા શ્લોકનો એ જ હતો કે બધું નાશ પામે છે. એ રીતે ત્યારે પણ તે ભાગ તેમનો તેમને તેમ જ રહે છે. એટલે કે એ જે ભાગ છે એટલે કે સર્વોપરી ભાગ છે, જે ભગવાનનું ધામ છે, એ એઝ ઇટ ઇઝ રહે છે. હવે આના સંદર્ભમાં આપણે એક નાનકડો દાખલો લઈએ. થોડીક બહુ ગંભીર વાત થઈ ગઈ, હવે થોડીક લાઇટ વાત કરી લઈએ આપણે કે ભાઈ માની લો આપણે શું છે કે બહુ મોટો ભૂકંપ આવ્યો અથવા બહુ મોટું અતિવૃષ્ટિ આવી કે વરસાદ આવ્યો, વાવાઝોડું આવ્યું કે પૂર આવ્યું. ભગવાન છે ને પ્રકોપ છે, એનો કુદરતી પ્રકોપ છે ને આ 3 રૂપમાં જ કરે છે. કાં તો છે ને આપણે ધરતીકંપ આવે, કાં પછી જળ રૂપી આપણે શું છે અતિવૃષ્ટિ ઉપરથી આપણને વરસાદ પડે, અને કાં પછી આપણે શું જે સુનામી કહીએ છીએ એ આવે. અને ચોથું જે થોડું ઘણું જે છે આપણે વોલ્કેનો, એ પણ આપણે ધરતીમાંથી જ આવે છે. એટલે કે આપણે ભૂકંપ અને શું કહેવાય ઓલું જે લાવા અને વોલ્કેનો જે આપણે ફાટે એ આપણે એની સાથે આપણે કમ્બાઈન કરી શકીએ. આપણે આ 3 રીતે છે ને કુદરતી પ્રકોપ છે ને આપણા ઉપર વરસી શકે અને આનો સામનો છે ને કોઈ ન કરી શકે. હવે આ જે અત્યારે જેમ કે આ કોરોના કાળ બી ચાલી રહ્યો છે ને, આપણે એ જ કુદરતી પ્રકોપની સાથે આપણે એને કમ્પેર કરી શકીએ. આમાં શું છે કે આપણે પ્રકોપ અલગ ટાઈપથી આવ્યો છે. જેમ કે માની લો વરસાદ અને વાવાઝોડું જેમ ઉપરથી આવે, તો અહીંયા પણ શું છે જેમ અત્યારે કોરોના આખો જે ફેલાઈ રહ્યો છે, કેવી રીતે ફેલાઈ રહ્યો છે?
હવા ને એના બધાથી જ ફેલાઈ રહ્યું છે ને બધું. કારણ કે માની લો બધા આપણે એકબીજા શ્વાસનું સોશિયલ ડિસ્ટન્સિંગ, આ તે ફ્લાઇટ બેન્ડ, આ બેન્ડ એ બધું છે, એ બધું જો બંધ કરીને બધાને કે છે ઘરમાં બેસી ગયો, એટલે કે શું આપણે મુવમેન્ટ જે છે આપણે શ્વાસોશ્વાસની બધાની જે મુવમેન્ટ છે હવાને ને બધાને ફેલાવવાનો આપણે રોકવાની કોશિશ કરીએ છીએ ને. મેઇન તો ઈ જ છે ને, કારણ કે એના દ્વારા જે આપણે વાયરસ ને બધું ફેલાય છે ને, તો આ પણ એક છે ને આપણે એને કુદરતી પ્રકોપ તરીકે સમજી શકીએ. આપણે જેમ વાવાઝોડું આવે અને અતિવૃષ્ટિ થાય, સમય સમય પ્રમાણે બધું ચેન્જ થવાનું છે. આપણે એને ખાલી સમજવાનું છે અને કેવી રીતે આપણે એને લઈ શકીએ છીએ એ આપણા ઉપર છે. આપણે તો આ રીતે આપણે છે ને આ કુદરતી પ્રકોપ છે. હવે આમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે બધું જ નષ્ટ થઈ જાય છે, પણ એમનો એ ભાગ છે ને એઝ ઇટ ઇઝ રહે છે. એટલે કે માની લો આ ભૌતિક પ્રકૃતિમાં કહેવાનો તાત્પર્ય એ થતો કે આવું ધરતીકંપ આવે કે વાવાઝોડું આવે કે વરસાદ આવે કે સુનામી આવે કે આવું જે અત્યારે ચાલી રહ્યો છે કાળ, એવો કાંઈ બી કાળ આવે, એ બધું એક ટાઈપનો કુદરતી પ્રકોપ છે અને એ આપણને નાશ નોતરવા જ આવેલું હોય છે. અને એ રીતે એ પ્રમાણે બધું નાશ પામે છે. હોઈ શકે પાર્શિયલ ડિસ્ટ્રક્શન થાય, હોઈ શકે ટોટલ ડિસ્ટ્રક્શન થાય, પણ એ કંઈક ને કંઈક એ રીતે નાશ નોતરવા આવ્યું હોય છે અને એ પ્રમાણે બધું એમાં નાશ થઈ જાય છે. પણ ભગવાનનું જે ધામ જે છે એ એઝ ઇટ ઇઝ ને એવી રીતે રહે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એના ધામ વિશે, એની સ્પેશિયાલિટી વિશે, એના લોકેશન વિશે આપણને અહીંયા સમજણ આપે છે. જેમ આપણે મેં કીધું ને ઘર બદલીએ અથવા સિટી બદલીએ આપણે બધું જાણીએ, તો ભગવાન બી આપણને એનું સંક્ષિપ્તમાં આપણને અહીંયા ઇન્ટ્રોડક્શન આપે છે કે આટલું સરસ મારું ત્યાં ધામ છે જે પરમાનન્ટ છે. હવે પછી જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21માં 22માં શ્લોકમાં શું કહે છે. જેને વેદાંતિ અપ્રગટ તથા અવિનાશી કહે છે. એટલે કે આપણે અપ્રગટ અથવા અવિનાશી એટલે કે પરમાનન્ટ છે આપણે, અને કોઈ એવી રીતે કોઈ એને પ્રગટ નથી કર્યું. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ છે બધું, એનું ધામ જ છે જે પરમ ગતિ કહેવાય છે. એટલે કે બધાની આપણી ગતિ શું છે, જો પરમ ગતિ આપણે ત્યાં તરીકે પામવાનું છે એ રીતે. અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામને 2-3 શ્લોકમાં વર્ણવે છે આપણને. અને પછી કહે છે કે ભાઈ ત્યાં પહોંચ્યા પછી કોઈને પાછું આવવું પડતું નથી, કારણ કે મુક્તિ થઈ ગઈ, મોક્ષ થઈ ગઈ. અને મૂર્ખો હોય તો ત્યાંથી અહીંયા પાછું આવે જન્મવૃત્તિ જરા વ્યાધિને ચક્કરમાંથી. પછી હજી 22માં શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થાય છે. એટલે કે આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત કરી હતી અનન્ય ભક્તિથી, અને પોતાનું ધામ ને બધું વર્ણવ્યા પછી કેવી રીતે ક્ષણભંગો ને બધું જે છે એ આખી ચીજ ડિસ્ક્રાઇબ કર્યા પછી અહીંયા સમરાઇઝ કરે છે આ શ્લોકમાં. અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે. અને તેઓ એટલે કોણ? તો કે ભગવાન શ્રી કૃષ્ણ એના ધામમાં આરામથી બિરાજેલા છે અને વિદ્યમાન રહે છે. તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે. તેમ છતાં એ લોકો બધી જગ્યા વ્યાપક છે, કારણ કે આ ભૌતિક જગત બધું એમના થકી જ, એમની પરા અપરા બધી શક્તિ દ્વારા જ બધું સર્જિત થયેલું છે. જે આપણે 10મા અધ્યાયમાં વિભૂતિ વર્ણનમાં બી જાણી ગયા છીએ કે બધી જગ્યા કેવી રીતે ભગવાનની આપણે હાજરી છે જેને આપણે અનુભૂતિ શકીએ. અને તેમની અંદર પણ બધું સ્થિત છે. એટલે કે બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણની અંદર બી આવેલી છે. જે પણ આપણે 9મા અધ્યાયમાં જેમ કે 4થો 5મો શ્લોક જે હતા બધા, કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું સમજાવે છે કે હું બધામાં સ્થિત છું અને બધા મારામાં સ્થિત છે, એવી ટાઈપના બધા શ્લોક આવ્યા હતા, જેથી કરીને આપણે એમાં બધું સમજી ગયા હતા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતેના ધામમાં બેઠા છે, તેમ છતાં બી આખું ભૌતિક જગત એમના થકી જ વ્યાપક થયેલું છે અને બધું એની અંદર જ સ્થિત છે, કારણ કે આ બધું આ ભૌતિક દુનિયાની અંદર જ બધું આવેલું છે. એટલે કે આપણે કહીએ ને મોટો આપણે ઘરનો ટાઈપનો એક્ઝામ્પલ લીધેલો હતો, બધી અલગ અલગ ચીજો આપણા ઘરમાં આ રીતે કેવી રીતે સ્થિત હોય, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે વર્ણવે છે. હવે આપણે જોઈએ ભગવાન આપણે છઠ્ઠો છેલ્લો વિભાગ કમ્પ્લીટ કરશું. આમાં છે ને થોડું ઘણું આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણે કેવી ગતિમાં અથવા કેવી સ્થિતિમાં આપણે મરણ પામીએ છીએ ને એના ઉપર નિર્દેશ કરશે કે જો આ રીતે જેમ મનુષ્ય મૃત્યુ પામે છે એને આ ગતિ થાય છે. એમાં સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ ભક્તની પણ આપણને મેન્શન કરશે કે ભક્ત બી આ બધા ચીજથી થોડોક પરે છે. એટલે કે સર્વોચ્ચ પ્રાપ્ત કરવામાં ભક્તિની સર્વોચ્ચતા. હવે આપણે આને જોઈએ આ શ્લોકના બધાને એક એક કરીને કરીએ, કારણ કે આ બધા શ્લોક છે થોડાક ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આપણે, અને એને બહુ થોડાક આપણે ડીપલી સમજી લઈએ. તો 23મા શ્લોકમાં કહે છે, હે પરશ્રેષ્ઠ, જે કાળે એટલે કે સમયે, કાળ એટલે કે સમય છે, આપણે જગતમાંથી વિદાય લેતા યોગીને પુનર્જન્મ પ્રાપ્ત થાય છે, અને જે કાળે વિદાય લેતા પુનર્જન્મ પ્રાપ્ત થતો નથી એવા વિભિન્ન કાળ વિશે હવે હું તને કહીશ. એટલે કે હવે છે ને ભગવાન શ્રી કૃષ્ણ ઓર ડીપમાં ઉતરે છે. ડીપમાં ઉતરીને અર્જુનને શું સમજાવે છે
કે હવે હું તને એવા કાળ અથવા એવો સમય માટે તને કહીશ કે જે સમયમાં મનુષ્ય આ મૃત્યુલોકમાંથી વિદાય લે છે, એટલે કે પોતાનું શરીર ત્યાગ કરે છે અને આત્મા પછી કેવી રીતે એની ગતિ થાય છે અને અથવા તો કેવી રીતે પુનર્જન્મ પામે છે કે નથી પામતો, એ રીતે આપણને અહીંયા સમજાવે છે. એટલે કે બે અલગ અલગ ભાગને ભગવાન શ્રી કૃષ્ણે ડિવાઈડ કરી દીધા છે, સ્પ્લિટ કરી દીધા છે કે આ કાળમાં અથવા આ સમયમાં જો કોઈ દેહ છોડે તો એ ડેફિનેટલી ભગવત પ્રાપ્તિ થાય, અને આ કાળમાં અથવા આ સમયમાં જો કોઈ દેહ છોડે તો એને ડેફિનેટલી ફરીથી આ મૃત્યુલોકમાં આવવું પડે છે. એ રીતે કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, એવા વિભિન્ન કાળ એટલે કે ડિફરન્ટ કાળ વિશે હું તને આપીશ. ક્યાં ડિફરન્ટ કાળ? તો કે ભાઈ જે કાળે જગતમાંથી વિદાય લેતા યોગી પુનર્જન્મ પ્રાપ્ત થતું નથી, એટલે કે પાછો આવતો નથી. અને બીજો કાળ કયો? કે જે કાળે વિદાય લેતા પુનર્જન્મ પ્રાપ્ત થાય છે, સોરી આમાં થાય છે અને આમાં થતો નથી. એટલે કે એવા બે ડિફરન્ટ કાળ અથવા બે ડિફરન્ટ ટાઈમ લાઈન ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવશે. હવે આ ચીજને છે ને થોડીક આપણે ડીપમાં સમજશું, કારણ કે ઘણા લોકો શું છે એ પ્રમાણે પોતાના હાથમાં તો કઈ નથી, પણ જેમ કે પછી છે ને એકબીજાની સાથે લિંક કરવા માંડે કે ભાઈ મારા આ પૂર્વજ આ ટાઈમમાં આ કાળમાં ગયા હતા, તો દેટ મીન્સ કે એની આ ગતિ થઈ. તો એ રીતે બી આપણે છે ને સમજવાની કોશિશ કરીએ આપણે અહીંયા કે શું એ બધું કેલ્ક્યુલેશન કેવી રીતે સાચું ને બધું જે છે આપણે માનીએ આમાં કે એ ખાલી લિટરલ મિનિંગ નથી લેવાનો, પણ એની અંદરનો જે ગુહ્ય મિનિંગ જે છે ને એ મિનિંગ આપણે અહીંયા સમજવાનો છે. તો આ થોડા 24 અને 25માં શ્લોકમાં થોડુંક ડીપલી સમજવાની આપણે કોશિશ કરશું આપણે. તો 26 હા અહીંયા 24માં શ્લોક છે, આપણે અહીંયા ભૂલથી આપણે 26 બનાવેલું છે. એક મિનિટ, હા બરાબર, સોરી. આ રાઈટ હેન્ડ સાઈડ ને તમે જરાક ઇગ્નોર કરજો, થોડુંક અહીંયા મારે ખ્યાલથી મિસપ્રિન્ટ નહીં છે. આપણે 24માં શ્લોક અને લેફ્ટ હેન્ડ સાઈડ ને આપણે થોડું કન્સન્ટ્રેટ ફોકસ કરજો, કારણ કે આ પિક્ચરની સાથે સાથે શું છે આ લખાણ બી આવી ગયું છે. અને આ પણ આપણે છે ને આપણે જેમ કહીએ ને અત્યારની તારીખમાં જે કોપી પેસ્ટની જ આદત પડી ગઈ છે, આ કોપી પેસ્ટના હિસાબે આવી ગયું છે આપણે. તો અહીંયા આપણે 24મો શ્લોક પહેલા સમજીએ આપણે. જે મનુષ્ય પરમ બ્રહ્મના જ્ઞાતા છે, અને તેઓ, આઈ હોપ કે આ શ્લોક એકદમ બરાબર છે. આપની પાસે જો ભગવદ ગીતા હોય તેમાંથી બી આપણે વાંચી શકો છો, રીડ કરી શકો છો. જે મનુષ્ય પરમ બ્રહ્મના જ્ઞાતા છે ને તેઓ અગ્નિદેવના પ્રભાવ દરમિયાન પ્રકાશમાં દિવસના શુભ સમયે શુક્લ પક્ષમાં અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય ત્યારે એ 6 મહિના દરમિયાન આ જગતમાંથી દેહ ત્યાગ કરે છે, તેઓ પરબ્રહ્મને પામે છે, એટલે કે ફરીથી પાછા આવતા નથી, એની મોક્ષ અને મુક્તિ થઈ જાય છે. હવે આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવે છે, હવે આને આપણે છે એક એક ચીજ સ્પ્લિટ કરીને એનો મિનિંગ સમજીએ આપણે કે એનું મિનિંગ શું છે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું કહેવાનું. કારણ કે આ પ્રમાણેની ટાઈમલાઈન છે ને આપણે કેલ્ક્યુલેટ કરવી છે ને ડિફિકલ્ટ છે. આપણે જ્યાં સુધી આપણે આનું મિનિંગ ને બધું ન સમજીએ, આપણે ખાલી લિટરલ મિનિંગ થઈએ ને તો આપણે કદાચ રોંગ કન્ક્લુઝન ઉપર બી આવી શકીએ આપણે. તો આપણે એક એક ચીજ સમજીએ કે ભાઈ જે મનુષ્ય પરમ બ્રહ્મના જ્ઞાતા છે, એટલે કે જેને પરમ બ્રહ્મ વિશે એટલે કે પરમાત્મા વિશે બી અને આત્મા વિશે બી બધાનું જ્ઞાન છે, એ રીતે એને જ્ઞાતા કહેવાય. તેઓ અગ્નિદેવના, હવે અગ્નિદેવના પ્રભાવનો મિનિંગ શું છે? આત્માનો તેજ. હવે એટલે કે જેને આત્મજ્ઞાન હોય, જેને આ પરમાત્માનું જ્ઞાન હોય, એ શેના પ્રભાવ હેઠળ હોય? તો કે ભાઈ આત્માનું જે તેજ છે, આત્માનો જે પ્રકાશ છે, એના તેજ હેઠળ હોય અથવા એના જ્ઞાનની હેઠળ હોય, એ જ્ઞાનના પ્રભાવ હેઠળ હોય. એ રીતે મનુષ્યની ગતિ થઈ. પછી પ્રકાશમાં અને દિવસના શુભ સમયે, હવે આનો મિનિંગ જોઈએ આપણે. પ્રકાશમાં અને દિવસના શુભ સમયે એટલે કે આપણે આત્મા જ્ઞાનથી પ્રજ્વલિત છે, આત્મા જ્ઞાનથી પ્રકાશિત છે આપણે. હવે આના સંદર્ભમાં બી આપણે એક શ્લોક કહું કે જે આપણે કહીએ ને, આપણે શું કહેવાય, 13મા અધ્યાયનો છેલ્લો 34મો શ્લોક કદાચ જોજો. હા, 13મા અધ્યાયનો 34મો શ્લોક જોવો, જો કોઈની પાસે હોય તો. ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન, લગભગ તો એ જ શ્લોક છે કે આપણા આખા શરીરને પ્રકાશિત કરે છે. હરે કૃષ્ણ, કોણ મને હેલ્પ કરશે? 13મા અધ્યાયનો 34મો શ્લોક. હરે કૃષ્ણ પ્રભુ. હા. યથા પ્રકાશયતે કૃષ્ણ લોકમિમં રવિઃ ક્ષેત્રમ ક્ષેત્રી તથા કૃષ્ણ પ્રકાશયતિ ભારત. અનુવાદ: હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. જો સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે કોણ? તો કે આત્મા. આપણા શરીરમાં જે આત્મા રહેલો છે એ, એટલે કે જ્યારે આપણને આત્મજ્ઞાન હોય
અથવા પરમાત્માનું જ્ઞાન હોય ત્યારે આપણું શરીર આખું એ રીતે પ્રકાશિત થયેલું હોય છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ વાપરે છે પ્રકાશમાં અને દિવસના શુભ સમય સાથે એને કમ્પેર કરે છે કે આ રીતે. હવે કોઈ લિટરલ મિનિંગ કે કોઈ રાત્રે મરી ગયું હોય તો શું એ પાછું મૃત્યુ લોકમાં આવે? એ રીતે નથી એકચ્યુઅલી મિનિંગ એનો. એટલા જ માટે મેં કીધું કે આને ગુહ્ય રીતે સમજજો, નહીં તો પછી જો આનું અટકળ બીજી રીતે આપણે વાપરશું તો કદાચ રોંગ કન્ક્લુઝનમાં આપણે આવી શકીએ અને એવી બધી ધારણાઓથી આપણને ખોટું મિસકન્સેપ્શન બિલ્ડઅપ થશે. એટલે કે હવે અહીંયા જેને આત્મજ્ઞાન ને બધું છે પરમાત્મા જ્ઞાન છે એ પ્રકાશમાં, કારણ કે આખું એનું શરીર એ રીતે પ્રકાશિત હોય છે અને જ્યારે પ્રકાશિત હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ઉપમા વાપરે છે કે દિવસના શુભ સમયે. એટલે કે જેને આત્મજ્ઞાન હોય ભલે રાતના મળે તો પણ એના માટે દિવસ જ છે, એના જેવું છે આપણે. પછી શુક્લ પક્ષ એટલે કે આપણે સુદ, એટલે આપણે સુદ અને વદ એવી રીતે મહિનાના 2 પાર્ટ કરેલા છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. શુક્લ પક્ષ એટલે સુદ અને કૃષ્ણ પક્ષ એટલે વદ. શુક્લ પક્ષ અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય ત્યારે એ 6 મહિના. હવે આનો મિનિંગ આપણે જાણીએ. શુક્લ પક્ષ એટલે કે સુદ અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય એટલે કે નોર્થ સાઈડમાં હોય ત્યારે એ પ્રમાણે તેના 6 મહિના. હવે આ 6 મહિના શું વર્ણવે છે એ આપણે જોઈએ. તો 6 મહિના એટલે કે શું? નમ્રતા. એટલે કે આ બધા પણ ભક્તના લક્ષણ છે જે આપણે બધા અલગ અલગ અધ્યાયોમાં બી સરસ રીતે જાણી ગયા છે. વિનમ્ર, નમ્રતા બધા ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન તરીકે બી વર્ણવેલું છે અને ભક્તના લક્ષણ તરીકે બી વર્ણવેલા છે. તમામ ભૌતિક આસક્તિઓનો પરિત્યાગ એટલે કે ત્યાગ, એ બધી ચીજોને એને ત્યાગ કરી દીધો છે. કોઈ ચીજ પ્રત્યે અત્યારે મોહ માયા આકર્ષણ નથી. 6 ચીજમાંથી બીજી ચીજ આપણે, ત્રીજી ચીજ આપણે ઈચ્છાઓ પર નિયંત્રણ. પોતાની ઈચ્છાઓ પર એને નિયંત્રણ મેળવી લીધેલું છે, કાબુ મેળવી લીધો છે. એટલે કે મનને એને પોતાના વશમાં કરી લીધેલું છે, કારણ કે આ બધી ઈચ્છાઓ ને બધી આપણે મનમાંથી ને બધી ભૌતિક દુનિયામાંથી જાગે છે એ રીતે. પછી ક્રોધનો નાશ, જ્યારે ડેફિનેટલી ઈચ્છાને જો નિયંત્રણ કરી લીધું હોય અને બધી આપણે ભૌતિક પ્રકૃતિના બધા મોહ માયાના આકર્ષણ ઉપર જો આપણે કરી લીધું હોય, આપણે પોતાનું વર્ચસ્વ જમાવી લીધું હોય, પ્રભુત્વ મેળવી લીધું હોય તો ડેફિનેટલી પછી ક્રોધનો આપણને છે ને નામો નિશાન બી રહેતું નથી, એ ટોટલી નાશ થઈ જાય છે. એટલે કે આપણને ચોથી ચીજ સૂર્યપ્રકાશ જેમ તેજસ્વી. એટલે કે આપણે જ્યારે આ રીતે જોઈએ છીએ ત્યારે આપણે જો જ્ઞાન મને આવી રીતે બધા આપણે સંપૂર્ણ રીતે હોઈએ છીએ ત્યારે આપણે એટલા તેજસ્વી એવા થઈ જઈએ છીએ. ઘણી વાર આપણે નથી હોતા કે કોઈક આવો સરસ મજાનો ઋષિ મુનિ કે કોઈ મહાત્મા કે કોઈક એવો તેજસ્વી માણસ કે સંસારી માણસ બી આપણી સામે ઉભા રહીએ ત્યારે આપણે એનું કે એનું તેજ છે ને બહુ પ્રબળ છે. એટલે કે એક ટાઈપનું ઓરા, જેવો માણસ આવીને ઉભો રહે એનો પ્રભાવ એટલો પડવા માંડે, એનું તેજ એટલું પડવા માંડે, એનો આપણને બધાને ફિલિંગ અથવા સેન્સેશન એટલું લાગે, આ માણસ આવી ગયા, આ માણસ આવી ગયા. એટલે એટલું ટાઈપનું એ રીતે તેજસ્વી અને પ્રભાવી રીતે હોય છે. અને પછી લાસ્ટમાં કહે છે કે સર્વોચ્ચ શાણપણ. સર્વોચ્ચ શાણપણ એટલે કે ટોપ મોસ્ટ એની વિઝડમ એટલે કે એની બુદ્ધિ એટલી સરસ બુદ્ધિ હોય છે, કોઈ એને વિચલિત કરી શકતું નથી. ઘણા લોકો એને શું છે આટા મોટા આ તે ખોટા સવાલો પ્રશ્ન કરીને અથવા એવી રીતે બી એને વિચલિત કરવાની કોશિશ કરે છે, પણ એ માણસ જરાય વિચલિત થતો નથી. ઘણા લોકો એને ઉશ્કેરવાની કોશિશ કરે છે, ઉશ્કેરાતો નથી. ઘણા લોકો એને અવળે માર્ગે દોડાવવાની કોશિશ કરે છે, ખોટા મોહમાં એને આકર્ષણ દેખાડે છે, તો પણ એનાથી વિચલિત થતું નથી. એટલે કે આ બધી ટાઈપનું જયારે ગુણ હોય ત્યારે એકદમ ટોપ મોસ્ટ શાણપણ એટલે કે ટોપ મોસ્ટ બુદ્ધિ વાળો માણસ કહેવાય અને સરસ રીતે તેજસ્વી માણસ કહેવાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 6 મહિનાને આ રીતે વર્ણવે છે અહીંયા. કે શુક્લ પક્ષનું હવે આપણે એમ નહીં સમજવાનું કે સુદમાં ગુજરા તો ભગવાનની પ્રાપ્તિ અને વદમાં ગુજરા તો મૃત્યુકાળમાં આવડી. પણ શુક્લ પક્ષ અથવા સૂર્યના ઉત્તરાયણને જે 6 મહિના ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે એ આ રીતે વર્ણવે છે. હવે આની બીજી બાજુથી આપણે લઈએ. જો આમાં કોઈ પ્રશ્ન ને બધું હોય તો આપણે અંતમાં લેશું આપણે, પણ આઈ હોપ કે બી જેટલું સિમ્પલ બને એવી રીતે હું તમને સમજાવવાની આમાં કોશિશ કરું છું. પછી 25મા શ્લોકમાં બી ચીજ છે. આની પણ પ્લીઝ તમે આજે પિક્ચરમાં જે રાઈટ હેન્ડ સાઈડમાં જે આવી ગયું છે એ તમારે એને ઇગ્નોર કરજો, પણ 25મો શ્લોક આ પ્રમાણે છે. ધુમાડો, આપણે ભગવદ ગીતા હોય આપણી સામે તો એની સાથે ટેલ્ફી કરી શકો છો. ધુમાડો, રાત્રિ, કૃષ્ણ પક્ષ એટલે કે વધ કે સૂર્ય દક્ષિણયામાં એટલે કે સાઉથ સાઈડમાં હોય છે તે 6 માસમાં જે યોગી મૃત્યુ પામે છે તે ચંદ્રલોકમાં જાય છે, પરંતુ ત્યાંથી પુનઃ પાછું આવે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેને પાછું આવવું પડે છે એ આ સમયમાં જો મૃત્યુ પામે એ સમયને બી આપણે વિશ્લેષણ કરીને સરસ રીતે સમજી લઈએ. સૌ પ્રથમ ધુમાડો. થોડો બેકગ્રાઉન્ડ અવાજ આવે છે, પ્લીઝ આપ સૌને મ્યુટ રાખજો, બધાને મ્યુટ કરી દઉં છું. ધુમાડો એટલે કે શું? મૂંઝવણ અને શંકા.
જેના મનમાં આત્મજ્ઞાન પૂરેપૂરું છે નહીં, અથવા અધૂરું જ્ઞાન છે, અથવા તો એ જ્ઞાન મોહિત થઈ ગયું છે, અથવા તો એ જ્ઞાન મોહિત થઈને કવર થઈ ગયું છે. જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને આપણને 7મા અધ્યાયમાં, જે ભગવાન શ્રી કૃષ્ણ કહેલું છે કે 4 ટાઈપના ભક્તો, જે લોકો મને નથી પૂછતા, એમાં એક કેટેગરી હતી કે જે જ્ઞાન દ્વારા મોહિત થઈ ગયો છે, અથવા જ્ઞાનથી છુપાઈ ગયું છે, એનું ઢંકાઈ ગયું છે, અને બધી આવી ખોટી શંકા અને મૂંઝવણમાં આવે છે. એ શ્લોક યાદ રાખજો, 7મા અધ્યાયનો. કેટલામાં નંબરનો શ્લોક હતો એ મને યાદ નથી, પણ એ રીતે ધુમાડો, જેનું જ્ઞાન પૂરું આવૃત થઈ ગયું છે, પૂરું કવર થઈ ગયું છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને 4 ટાઈપના ભક્તો મારી શરણાગતિ લેતા નથી, એમાં આ ટાઈપનું ડિસ્ક્રિપ્શન આપણે આવે છે. એટલે કે ધુમાડા દ્વારા અથવા અજ્ઞાન દ્વારા એની મૂંઝવણ અને એના મનમાં શંકા અને ડાઉટ ને કન્ફ્યુઝન બધું પેદા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ માટે બી શંકા થાય, બાકી બધી ચીજો માટે બી શંકા થાય, અને શંકા થાય એટલે કે મૂંઝવણ થાય, અને મૂંઝવણ થાય એટલે ખોટા ડિસિઝન લે એટલે પછી એવી રીતે બધું એનું ધનોત ને બધું થાય. આપણે જેમાં આપણે મારા ખ્યાલથી રાવણનો એક્ઝામ્પલ બી લીધેલો હતો આપણે. પછી રાત્રિ, હવે જેમ કે ધુમાડો પછી આવે છે રાત્રિ. તો રાત્રિ એટલે શું? તો કે ભાઈ આત્મા વિશે અજ્ઞાન, એટલે કે ડેફિનેટલી આવું એનું જે આત્મા વિશેનું જે જ્ઞાન છે બધું કવડ બી થયેલું છે, અથવા લુપ્ત થયેલું છે, ઢંકાઈ ગયેલું છે, નાશ પામી ગયું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી કે છે કે કૃષ્ણ પક્ષમાં એટલે કે વધમાં, અને કે સૂર્ય એટલે કે દક્ષિણ યાનમાં હોય છે 6 માસમાં. હવે આ પણ 6 માસમાં અથવા તો વધનો પીરિયડ, અથવા જો સૂર્ય દક્ષિણ યાનમાં એટલે કે સાઉથ સાઈડમાં જે હોય છે, જેમાં આપણે હોય છે ને નોર્ધન હેમિસ્ફિયર અને સધર્ન હેમિસ્ફિયર, એવી રીતે પેલા શ્લોકમાં એવું ઉત્તરાયણમાં એટલે કે નોર્ધન હેમિસ્ફિયરમાં જ્યારે સૂર્ય હોય છે ત્યારે, અને સધર્ન હેમિસ્ફિયર એટલે કે જ્યારે દક્ષિણ યાનમાં હોય છે, એ રીતે. તો એ 6 માસને બી આપણે લઈએ કે જ્યારે મનમાં આવી બધી ઈચ્છાઓ હોય, ઈચ્છાઓ બધી નાશનો પામી હોય, મારે આ મેળવી લેવું, ઓલું મેળવી લેવું, અહીંયા વહી જવું, આને પ્રાપ્ત કરવું, એવી બધી ઈચ્છાઓ કંઈક ને કંઈક ભૌતિક દુનિયાના રિલેટેડ હોય. અને ઈચ્છા હોય એટલે ક્રોધ બી થવાનો જ છે આપણે. અને સાથે સાથે લોભ એટલે કે આકર્ષણ, એટલે કે મોહ માયા અને આકર્ષણ બધું, અને આળસ અને વિલંબ. હવે આ 3 ચીજ જે છે ને, આ મેં ભગવાન શ્રી કૃષ્ણ જોજો 16મા અધ્યાયમાં નરકના દ્વાર તરીકે બી વર્ણવેલું છે. જો આપણને યાદ હોય તો, કે બી નરકના 3 દ્વાર ક્યાં છે? તો કે બી ક્રોધ, લોભ અને આળસ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવેલું છે. એટલે ત્યારે આપણે જયારે લેવલ 1માં 16મો અધ્યાય લીધેલો હતો, ત્યારે મેં આપણે કીધેલું કે આપણે 3 દ્વાર આપણે હંમેશા લોક એન્ડ કી કરી દેવાના છે, અને એની ચાવી એવી જગ્યાએ ફેંકી દેવાની છે કે જે આપણને કોઈ દી મળે નહીં, કે જેથી કરીને એટલીસ્ટ આપણે આપણા જીવતા જીવત આપણા નરકના દ્વાર તો આપણે બંધ કરી દીધા. હવે પછી જેમ જેમ આપણે પ્રગતિ કરીએ, ઉચ્ચતર લોક તરફ જવાની આપણે પ્રગતિ કરીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે 3 નરકના દ્વાર બતાવેલા છે: ક્રોધ, લોભ અને આળસ. 16મા અધ્યાયમાં આપણે દૈવાસુર વિભાગ યુગમાં કવર કરેલું હતું. તો આ રીતે હવે જો આપણે સમજીએ ડિટેલમાં કે ભગવાન શ્રી કૃષ્ણનો જે કાળ, વિભિન્ન કાળને ભગવાને અલગ અલગ સ્પ્લિટ કરીને સમજાવ્યા આપણને, અને એમાં પણ અલગ અલગ રીતે વિશ્લેષણ કરીને આપણને કહે છે, અને એનો જે ગુહ્ય મિનિંગ જે છે એ આ રીતે છે. જો આ રીતે સમજીએ આપણે, તો ડેફિનેટલી આપણે સમજી શકીએ કે ભાઈ મૃત્યુ કાળે આપણે કેવી ગતિ અથવા કેવી દશા પામી શકીએ છીએ. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એક અધ્યાયમાં એક શ્લોકમાં સરસ રીતે કહે છે કે જે જ્ઞાની પુરુષ હોય છે ને, એને મર્યા પહેલા પોતાને ખબર પડી જાય છે કે આ બધી ચીજ છે ને જોઈ શકે છે, નિહાળી શકે છે કે એની ગતિ શું થવાની છે આપણે. અને જો આ રીતે આપણે નિહાળી શકીએ, સમજી શકીએ, આપણી જીવતા જીવત આપણે આપણી ગતિને આપણે નિશ્ચિત કરી શકીએ, અથવા તો સુનિશ્ચિત રીતે આપણે કહીએ, આપણે મુક્તિના અથવા મોક્ષના દ્વાર આપણે ખોલી શકીએ. હવે આપણે જોઈએ 26મો શ્લોક આવશે ભગવાન શ્રી કૃષ્ણ, જે આપણે પિક્ચરમાં 2 વાર રિપીટ થઈ ગયો ભૂલથી, અને અહીંયા બી રિપીટ થાય છે. એ રીતે કે વૈદિક મત અનુસાર આ જગતમાંથી પ્રયાણ કરવાના 2 માર્ગ છે. 2 માર્ગ ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે આપણને વર્ણવી લીધા. એક પ્રકાશનો એટલે કે જ્ઞાનનો માર્ગ, જેને શુક્લ પક્ષ અથવા સુદ તરીકે બી છે, અને બીજો અંધકારનો એટલે કે અજ્ઞાન. જ્ઞાન અને અજ્ઞાન શેનું? તો કે આત્માનું જ્ઞાન અને આપણે પરમાત્માનું જ્ઞાન. નહીં કે કોઈ તમારી આપણે પીએચડી ડિગ્રી આપણે જ્ઞાનમાં ગણાય છે આપણે. એટલે કે બીજું અંધકાર એટલે કે કૃષ્ણ પક્ષ અથવા બોધ. જ્યારે મનુષ્ય પ્રકાશમાં એટલે કે જ્ઞાન રૂપીમાં પ્રયાણ કરે છે, ત્યારે તે પાછો આવતો નથી, પણ જ્યારે મનુષ્ય અંધકારમાં પ્રયાણ કરે છે, ત્યારે તે પાછું આવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમરાઇઝ કરે છે. પેલા આપણને 23મા શ્લોકમાં કીધું કે હું તને 2 કાળ વિશે સમજાવીશ. 24 અને 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 2 અલગ અલગ કાળ વિશે આપણને સમજાવ્યું, અને 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એ ચીજને સમરાઇઝ કરી. હવે આવે છે ભગવાન શ્રી કૃષ્ણ ભક્તો ઉપર. આપણે માટે આ બહુ ચીજ રિલેવન્ટ છે આપણે, કે હે અર્જુન, જો કે ભક્તો આ બંને માર્ગોને જાણે છે, છતાં તેઓ મોહગ્રસ્ત થતા નથી, માટે તો સદા ભક્તિમાં સ્થિર રહે.
આપણા માટે બી સોલ્યુશન આવી ગયું છે, સરળ સોલ્યુશન આવી ગયું છે. આપણે એટલું બધું ચિંતા કરવાની જરૂર નથી, એટલું બધું ઓલામાં પડવાની જરૂર નથી. ભગવાન શ્રી કૃષ્ણ આપણા બધા ભક્તો માટે સરસ મજાનું સોલ્યુશન અહીં આપેલું છે કે જો કે ભક્તો બી આ બધું માર્ગને જાણે છે, સમજે છે, કારણ કે જ્ઞાન છે. જ્ઞાનનો એક પાર્ટ તો છે, જ્ઞાન તો આપણે કેળવવું જ પડશે. જેટલું બને એટલું કેળવવાની કોશિશ કરવાની છે. એટલે કે જાણવું બધું જરૂરી છે, બધું એટલે એ પ્રમાણે આપણે જાણીએ છીએ, છતાં મોહગ્રસ્ત થતા નથી. એટલે કે હવે આ બધી ચીજમાં આપણે એટલું પડવાની જરૂર નથી. આપણે કે ભાઈ ભૌતિક દુનિયાના મોહ, માયા, આકર્ષણ, ક્રોધ, લોભ અને આળસ જે 3 નરકના દ્વાર છે, એ બધામાં આપણે પડવાની જરૂર નથી. હંમેશા આનાથી દૂર રહેવાનું છે અને સદામાં આપણે ભક્તિમાં સ્થિર રહેવાનું છે. અને એના માટે બી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી કે છે હવે આપણે જોઈએ આ બધી ચીજને આપણે પિક્ટોરિકલ રિપ્રેઝન્ટેશન બી સમરાઇઝ કરી લઈએ કે જે લોકો યોગીઓ અથવા જ્ઞાની હોય છે, કે જે યોગીઓ કોણ, એટલે કે જે લોકો અષ્ટાંગ યોગ ને બધું જે મને ફોલો કરતા હોય અને જે બધું વેદો અને બધાનું જ્ઞાન લઈને કરતા હોય એ પ્રમાણે, એટલે કે આને જ્ઞાન યોગી કહી શકીએ ને આપણે અષ્ટાંગ યોગી કહી શકીએ. હવે એ લોકો પણ પ્રકાશમાં બધામાં પોતાનો સમયગાળો ગાળતા હોય છે, જ્ઞાન ને બધું આપણે કરેલું હોય છે. અને એ લોકોનું ગતિ શું થાય છે, તો આ પરિણામ એ લોકોને રિઝલ્ટ શું થાય છે, શેના માટે, તો કે શરીર છોડતી વખતે એટલે બ્રહ્મજ્યોતિમાં પ્રાપ્ત થાય છે અને એમાં વિલીન થઈ જાય છે, પણ ભગવાનની ભક્તિ પ્રાપ્ત થતી નથી. અને જે કર્મકાંડીઓ એટલે કે બધા માનીને સકામ કર્મ દ્વારા હોય છે, ખરાબ કર્મ નથી કરતા, વિકર્મ નથી કરતા, અકર્મ ઓછા હોય છે, બહુ જ ઓછા હોય છે. એટલે કે આધ્યાત્મિક કર્મ ઓછા હોય છે, પણ વધારે શું હોય છે ને, સકામ હોય છે, એટલે કે એને કર્મકાંડીઓ તરીકે કહેવાય છે. એ મોસ્ટલી આપણે શું, કાં રજોગુણ કાં તમોગુણમાં જીવતા હોય છે. મારે આ મેળવવું, ઓલું મેળવવું, આમ મેળવવું, જવું, ઓલું કરવું, એવી બધી ઈચ્છાઓ દ્વારા હોય છે. એટલે કે આત્મજ્ઞાન અને પરમાત્મા જ્ઞાન પૂરેપૂરું હોતું નથી, અધૂરું હોય છે, અથવા તો ઘણું ઓછા માત્રામાં હોય છે. એટલે કે એસ ગુડ એઝ આપણે અંધારું રીતે એને લઈ શકીએ, એટલે કે અંધકાર અથવા અજ્ઞાનમાં. એ લોકો શું છે, સ્વર્ગીય ગ્રહોની પ્રાપ્તિ કરે છે અને પછી પાછા પૃથ્વી ઉપર આવે છે. ડેફિનેટલી થોડા ઘણા પુણ્ય કર્મ ને બધું કર્યું હશે, અને પ્લસ વધારે તો શું, સકામ કર્મ હશે. એટલે કે વિકર્મ નથી કર્યા એટલે નરકમાં તો નથી જતા એ લોકો એટલીસ્ટ, અને થોડા ઘણા સકામ કર્મને કારણે એ લોકો ઉચ્ચતર લોક અથવા આપણે જે કે સ્વર્ગીય ગ્રહો જેમ કે સૂર્યલોક, ચંદ્રલોક, બ્રહ્મલોક, એ બધા ક્યાંય જતા હશે. પણ ત્યાંથી બીજું છે, વિઝાની જેમ વેલિડિટી હોય છે, એના પુણ્ય કર્મોને બધા પૂરા થઈ ગયા, વિઝાની વેલિડિટી પૂરી થઈ ગઈ, ફરીથી પાછું મૃત્યુલોકમાં આવવાનું છે, એટલે કે પૃથ્વીલોક ઉપર પાછું આવવાનું છે. એ રીતે પણ જે ભક્ત હોય છે, ભક્ત શું છે, ગમે તે કાળમાં મૃત્યુ પામે, કારણ કે આ બધું ચીજ એને જ્ઞાન મળી ગયું છે અને ભગવાનની ભક્તિમાં જ પછી તલ્લીન હોય છે, અને એમાં ભક્તિમાં જ લીન હોય છે, અને આત્મપરાયણ હોય છે, અને નિરંતર ભગવાનનું ચિંતન જ કરતું હોય છે. એ આપણે ક્યાં જાય છે, તો કે ભાઈ કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે છે, ભગવતની પ્રાપ્તિ થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે, જે આપણે સમરીઝ કર્યું એ પ્રમાણે 23, 24, 25, 26 અને 27 શ્લોકમાં જે પ્રમાણે આપણે સમજાય પ્રમાણે કે જે માણસ ભક્તિમાં લાગેલો હોય છે, એ ડેફિનેટલી આપણે હોઈ શકે, જે પ્રમાણે એની ભક્તિનું લેવલ હોય, ભક્તિની ઇન્ટેન્સિટી હોય, ભક્તિની ગ્રેવિટી હોય, એ પ્રમાણે એ કૃષ્ણલોક અથવા ભગવત લોકને પ્રાપ્તિ કરી શકે છે. હવે 28 શ્લોકમાં જે છેલ્લો શ્લોક છે આપણે સમજી લઈએ, કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે અનન્ય ભક્તિનું આપણને રિઝલ્ટ આપણને બતાવે છે કે એ લોકો કેવી રીતે કરતા હોય છે. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે, એટલે કે માની લો જ્ઞાન યોગ અને અષ્ટાંગ યોગ છોડીને પણ ભક્તિ માર્ગનો સ્વીકાર કરે છે, તેને વેદા ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી તથા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. હવે માની લો આપણે ખાલી ભક્તિમાં, આપણે ભગવાનની ભક્તિમાં લાગેલા છે, અને આપણી સામે બીજા ઘણા માણસો જે છે કે જે જ્ઞાન યોગમાં લાગેલા છે, કોઈ માણસો એવા છે કે જે નિષ્કામ કર્મ યોગમાં બી લાગેલા છે, કોઈક લોકો એવા છે કે જે અષ્ટાંગ યોગમાં બી લાગેલા છે, અને આપણે સામે જોઈએ છે કે કેટલું સરસ ભગવાનનું ધ્યાન કરે છે, મેડિટેશન કરે છે, બધું કરે છે, ઓમનું ઉચ્ચારણ કે કાંઈ પણ કરીને. અને જે લોકો જ્ઞાનમાં લાગેલા છે, કેટલા વેદો, ઉપનિષદની બધાનું જ્ઞાન લેવાની કોશિશ કરે છે. તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની તુલના આપે છે કે ભાઈ એક પલડામાં આ બધી ચીજ મૂકે છે, અને એક પલડામાં આપણને ભક્ત મૂકે છે, અથવા તો જેને ભક્તિ માર્ગનો રસ્તો સ્વીકાર્યો છે. હવે જોઈએ કે કોનું પલડું ભારી થાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તે વેદા ધ્યાન, એટલે કે આ પલડું વાળું જે વેદા ધ્યાન બધું કરે છે, એ તપ કરે છે, અષ્ટાંગ યોગમાં રહીને, ઇવન યજ્ઞ બી કરે છે, અલગ અલગ ટાઈપના જો કરી શકતો હોય તો, દાન બી કરે છે, દ્રવ્ય દાન કરે છે, અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા, એટલે કે નિષ્કામ કર્મ બી કરે છે, બધું કરે છે, પ્રાપ્ત કરનારા ફળોથી વંચિત રહેતો નથી. એટલે કે આ ટાઈપના હવે પલડામાં આવ્યા ભગવાન શ્રી કૃષ્ણ જે ભક્તિ માર્ગ વાળા છે. આ બધા લોકોને જે કાંઈ પણ બેનિફિટ ને બધું મળવાના છે, અને જે ભક્તિ માર્ગ ઉપર જે ભક્તિનો રસ્તો અપનાવ્યો છે, એ પણ આ બધા ફળોથી વંચિત રહેતો નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભક્તિ માર્ગનું પલડું તરફ આવે છે.
તે કેવળ, પછી કેવી રીતે શોધીશું, તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે. એટલે કે આ પલડામાં તમે ગમે તેટલું બધું મૂકો, પણ આ પલડામાં જે ભક્ત બેઠો છે એ ખાલી ભક્તિ જ કરે છે, તેમ છતાં બી એનું પલડું છે ને આપણે ભારી થાય છે થોડું ઘણું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા ફળ મળી જાય છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. હવે અંતમાં એકદમ કન્ક્લુઝન રીતે કહી દીધું, કારણ કે પેલા ભગવાન શ્રી કૃષ્ણ બેલેન્સ થી બધું સમજાવે છે આપણને, પણ લાસ્ટમાં જઈને કહે છે કે એનું પલડું હંમેશા ભારી જ રહેવાનું છે, કારણ કે સર્વોપરી ધામને પામવાનો છે. કારણ કે બાકી બધા શું છે, નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં આપણે વિલીન થવાના છે, સર્વોપરી ધામને પામવાના નથી. એટલે કે ભક્તનું પલડું હંમેશા ભારી જ રહેવાનું છે. જો આ રીતે ભક્તિમાં આપણે પરોવાયેલો રહેતો હોય, નિરંતર ભગવાનનું ચિંતન કરતો હોય, એમાં જ નિમગ્ન રહેતો હોય, એમાં જ આપણે પોતાની મન બુદ્ધિ ને બધું એમાં પરોવીને, ચિત્તને પરોવીને ભગવાનની ભક્તિમાં જો લાગેલું હોય તો એનું પલડું ભારી રહેવાનું છે અને સર્વોપરી ધામને પામવાનું છે. તો અહીં આપણે 8મો અધ્યાય પૂરો થાય છે. આપણે આ 6 વિભાગ કમ્પ્લીટ કર્યા અહીંયા. તો ચાલો પેલા કોઈને પ્રશ્ન હોય તો પ્રશ્ન બી લઈ લઈશું. આપણે અધ્યાય નાનો હતો ને 2 પાર્ટમાં બી ડિવાઈડ થયેલું, એટલા માટે આપણે ટાઈમ છે અને પછી આપણે નહીં તો મળે રહેશું. હરે કૃષ્ણ. જો કોઈને પ્રશ્ન હોય તો લઈએ. થોડી ઘણી ડિટેલમાં ચીજ સમજવાની હતી. આઈ હોપ કે આપણે બધાને ક્લિયર થઈ હશે. પ્રભુજી અષ્ટાંગ યોગ નું ખાલી શોર્ટમાં કરાવો ને, એકદમ ધ્યાન નથી આવતું. અષ્ટાંગ યોગ આપણે 6થો અધ્યાય હતો, જેમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું છે 8 પદ્ધતિ વર્ણવે છે. એમાં આપણે યમ નિયમથી શરૂ થાય છે અને લાસ્ટમાં આપણે સમાધિ લેવલ 6થું લેવલ, એમાં 4થું લેવલ પ્રાણાયામ હતું. ત્યાં સુધીમાં નોર્મલી અત્યારે આપણે બધા યોગ સુધી કરી શકીએ છીએ, પણ એ પ્રાણાયામ પછીના જે બધા લેવલ હતા આપણે, જેમાં આપણે ધ્યાન ધરવાનું છે, અને અંતિમ લેવલ હતું સમાધિ લેવલ, જેમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ સાથે વિલીન થઈ જઈએ છીએ. કારણ કે પ્રાણાયામ લેવલ પછી જ આપણે ટોટલી આપણી ઇન્દ્રિયોને બધાના ઉપર વશ મેળવેલું હોય છે, કાબુ મેળવેલું હોય છે, એટલે આપણે ભૌતિક દુનિયાથી આપણે ટોટલી વિરક્ત થઈ જઈએ છીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધાના ધ્યાન અને એ લેવલ સમજાવેલા હતા આપણને અષ્ટાંગ યોગમાં. અને જ્યારે એટલા ડીપ મેડિટેશનમાં અથવા એટલા ડીપ ધ્યાનમાં આપણે જ્યારે ઉતરેલા હોઈએ, ત્યારે આપણને છે ને આપણે મનમાં એક આપણે ભગવાન શ્રી કૃષ્ણ ઓમનો ઉચ્ચારણ કરવાનું કહે છે. એ ઓમનો ઉચ્ચારણ જે નોર્મલી આપણે મેડિટેશન બધું કરતા હોય છે, એ લોકો કરતા હોય છે, અને એવી રીતે ધ્યાનમાં પ્રવૃત્ત થાય છે. અને આસ્તે આસ્તે પછી ધ્યાન, પછી ધારણા, અને ધારણા પછી લાસ્ટમાં આવે છે સમાધિ લેવલમાં. સમાધિ લેવલમાં જ્યારે પહોંચે છે ત્યારે એમાં વિલીન થઈ જાય છે. તો આ રીતે 8 સ્ટેપ હતા આપણે, એટલા માટે એને અષ્ટાંગ યોગ કહેવાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. જે આત્મા હરે બ્રહ્મ જ્યોતિમાં જે આત્મા લીન થઈ જાય છે, એમનું શું થાય છે પછી? એ પછી એમાં વિલીન થઈ જાય છે. એટલે કે માટે સમાધિ એટલે કે વિલીન એટલે કે મેલ્ટ થઈ જાવ, આપણે એ રીતે લઈ શકીએ. એની સાથે એક સંકલન થઈ જાય છે, જે ભગવાન શ્રી કૃષ્ણ વડ વાપરેલો હતો. એટલે કે સંકલન એટલે કે એક કરવું અથવા એકાકાર થઈ જાય છે. પછી આત્મા પણ મોક્ષ તો મુક્તિ પામેલી છે, ફરીથી પાછી એ પણ આવતી નથી, પણ શું એને ભગવાનની ભક્તિ અથવા ભગવાનની સાથે અથવા ભગવાનનું જે ધામ છે એમાં રહેવાનો મોકો મળતો નથી. એટલે કે જે શક્તિની પાછળ જે શક્તિમાન બેઠા છે એની આપણે જોઈ નથી શકતા. જે લોકો અથવા નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે કરે છે એ શક્તિમાં જ વિલીન થઈ જાય છે. કારણ કે એ જે નિરાકાર અથવા નિર્ગુણ રૂપ છે, એ લોકો શું હોય છે કે ભગવાન એક શક્તિના રૂપમાં છે, ઉર્જાના રૂપમાં છે, પ્રકાશના રૂપમાં છે, જ્યોતિના રૂપમાં છે. એવી રીતે ટાઈપના એ લોકો ભગવાનને મહેસૂસ કરે છે, એટલા માટે એ લોકો એમાં જ વિલીન થઈ જાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. તો એ ફરી જન્મ નથી લેતા વિલીન થયા પછી? ના, નોર્મલી જે એમાં વિલીન થઈ જાય છે એ લોકોની પણ મોક્ષ અને મુક્તિ પામે છે. એ લોકો પણ ફરીથી જન્મ નથી લેતા. પણ ફરક ખાલી એટલો છે કે એ લોકો ભગવાનને સનાતન ધામ સુધી પહોંચી નથી શકતા. ભગવાનની ભક્તિ અને ભગવાનની સાથે રહેવાનો એ લોકોને આનંદ નથી મળતો. અને કે ફરીથી પાછો કારણ કે સનાતન ધામમાં પહોંચ્યા પછી બી તો ત્યાં પણ ભગવાનની સાથે રહીને ભગવાનની ભક્તિ જ કરવાની છે ને, જે એ લોકોને એનાથી લોકો વંચિત રહે છે. અને બીજો પ્રશ્ન પ્રભુજી કે જ્ઞાન, એક મિનિટ માતાજી, થોડુંક રહી ગયું આના સંદર્ભમાં છે ને. એક હજી ચીજ આપને હું કહું કે બ્રહ્માજીના જે 4 પુત્રો હતા ને, જે આજીવન બ્રહ્મચારી રહ્યા હતા, એ લોકો પણ છે ને આપણે આવી જ રીતે ભગવાનની ભક્તિ નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં પહેલા ભગવાનને ભજે છે અને એમાં વિલીન થાય છે. પછી છે ને એ લોકોને પણ રિયલાઇઝ થાય છે કે ના, ભક્તિ માર્ગ છે ને સૌથી સારો છે, જેમાં ભગવાનની સાથે આપણને ભગવાનની ભક્તિ કરવા મળે છે.
તો આ જે બ્રહ્માજીના જે 4 પુત્રો હતા એ પણ આપણે શોર્ટમાં તમને ખ્યાલ હોય તો જ્યારે આપણે 7મું અધ્યાય સોરી આપણે હા મારા ખ્યાલથી 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. 7માં પેલા બ્રહ્માજીના 4 પુત્રો, પછી સપ્તર્ષિઓ અને પછી ભગવાનના 14 મનુઓ. એમ ત્યારે આપણે આ ચીજ થોડી શોર્ટમાં લીધેલી હતી આપણે ખ્યાલ. અચ્છા. હરે કૃષ્ણ માતાજી. રસુ માતાજી. હા, અને જે આપણે કહીએ કે ભક્ત પામે છે તો જે જ્ઞાન યોગમાં આગળ વધે છે તો શું એમની મુક્તિ નથી થતી? એમને મોક્ષ જ્ઞાન યોગની બી મુક્તિ થાય છે, ડેફિનેટલી થાય છે. પણ એમાં શું છે જે એ લોકો જ્ઞાન યોગમાં જે વેદો ધ્યાન એ બધું જે કરે છે એ લોકો પણ અલ્ટિમેટલી શું છે એ બધું જ્ઞાન મેળવીને જ્યાં સુધી એને એપ્લાય નથી કરતા, ભક્તિમાં એપ્લાય નથી કરતા ત્યાં સુધી જ્ઞાન શું કામનું એનું? એ ખાલી જ્ઞાન મેળવીને એના માઇન્ડમાં બધું સંગ્રહિત થાય છે અને એ સંગ્રહિત થઈને બધું ભગવાન મારામાં ડીપ ને ડીપ જ્ઞાન મેળવીને એ પણ એમાં શું એબ્ઝોર્બ થઈ જાય છે અથવા વિલીન થઈ જાય છે એ ભગવાનના એ રૂપમાં. એટલે કે આમાં થોડું અષ્ટાંગ યોગથી એડવાન્સ રૂપ એટલે કે પરમાત્મા રૂપનું થયું આપણે. એ પણ શું છે જે જ્ઞાન મેળવીને ભગવાનને ખાલી પરમાત્મા રૂપે જ પ્રાપ્ત કરી શકે છે અને પરમાત્મા રૂપમાં એ પ્રમાણે વિલીન થઈ જાય છે કારણ કે એ જ્ઞાન એને એપ્લાય નથી કર્યું ભક્તિમાં. આવી ધન્યવાદ પ્રભુજી. જયશ્રી ઝોપે માતાજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા, હરે કૃષ્ણ પ્રભુ. મેં એમ પૂછવાની હતી કે 24મા શ્લોકમાં આપણે અત્યારે જોયું છે કે ઉત્તરાયણમાં જે દેહ ત્યાગ કરે છે તો ભીષ્મ પિતામહે ઉત્તરાયણની રાહ જોઈ હતી દેહ ત્યાગ કરવા માટે. તો અત્યારે આપણે એનું મિનિંગ એ સમજેલું કે તમામ ભૌતિક આસક્તિનો ત્યાગ, ઈચ્છાઓ પર નિયંત્રણ, એવી રીતને ઉત્તરાયણનું આપણે સમજેલું. તો એ વિશે જરા કહેજો. હા માતાજી, આપનો પ્રશ્ન સારો છે. અને જે ભીષ્મ પિતાજી મેં કહ્યું હતું ને એ છે ને એની પાસે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. એટલા માટે ઈ છે ને બધી ચીજને એના પોતાના જ્ઞાન ને બધાની સાથે લિંક કરી શકતા હતા. આપણી પાસે તો એવું ઈચ્છા મૃત્યુનું વરદાન નથી. આપણી પાસે તો મૃત્યુ ક્યારે આવવાનું છે આપણને ખબર નથી. એટલે કે આપણે તો આપણો ટાઈમ લાઈન આપણે કનેક્ટ નથી કરી શકવાના. આપણે શું આ રીતે લેવાનું છે કે બંને એટલી આપણે ઈચ્છાઓનો ત્યાગ કરવાનો, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે ઉત્તરાયણના જે 6 મહિના વર્ણવ્યા એ 6 મહિનાના જે કેરેક્ટરિસ્ટિક્સ અથવા ગુણ જે આપણે જાણ્યા એ ગુણો આપણામાં કેળવી લઈએ તો પણ આપણે ઉત્તરાયણમાં આપણે દેહ ત્યાગ કર્યો કહેવાય એ રીતે મનાય. તમને સ્ટાર્ટિંગમાં જ કીધેલું હતું કે આ બધી લિટરલ મિનિંગ થી નહીં જાતા અને એની સાથે કોઈ કમ્પેરિઝન નહીં કરતા તો તમે ખોટા કન્ક્લુઝન ઉપર આવી શકો છો. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. ધન્યવાદ. બીજા કોઈ પ્રશ્ન? થોડો ગુહ્યા એટલે ડીપ મિનિંગ વાળો અધ્યાય હતો. આપણે લાગતો તો એટલો સહેલો નથી કે ભાઈ ખાલી મરતી વેળે આપણે ભગવાનનું નામ લઈ લઈએ તો આપણને ભગવાનની પ્રાપ્તિ થઈ જાય. શોર્ટકટ જે છે થોડો બહુ કપરો શોર્ટકટ છે, બહુ પાણા પથરા વાળો શોર્ટકટ છે. કે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યું પ્રમાણે કે જ્યાં સુધી આપણે આજીવન નિરંતર ભગવાનનું નામ ન લઈએ ત્યાં સુધી શોર્ટકટ બી આપણા માટે ઉપલબ્ધ નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે કામ કરતા ને પર્ટિક્યુલરલી મારી વાત કરું તો કામ કરતા મંત્ર જાપ કરું છું, તો એ માળામાં ગણાય ખરું? માતાજી, માળા કરવી અને મંત્ર જાપ કરવો એ થોડો ડિફરન્ટ છે. એક સાથે આપણે જેમ કે જો માની લો જે માળાનો નિયમ લીધેલો હોય એ પ્રમાણે જો આપણે માળા કરીએ તો એ સૌથી વધારે સારું છે. અને એના કરતા બી આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એક શ્લોકમાં કહે છે ને કે તું મારું નિરંતર ચિંતન કરતું જા અને સાથે સાથે યુદ્ધ બી કર. તો એ જ રીતે આપણે જે આપણા રોજબરોજના કામમાં બી જો આપણે ભગવાનનું ચિંતન કરતા રહીએ, નામ રટણ ચાલતું હોય, મંત્ર જાપ ચાલતું હોય સાથે સાથે, તો એ પણ આપણે ઉત્તમ છે. પણ એક બંનેને છે ને આપણે સરખામણી અથવા કમ્પેરિઝન ન કરી શકીએ અથવા તો એકબીજાનું સબસ્ટિટ્યુટ તરીકે ન લઈ શકીએ કે ભાઈ 16 માળાની બદલે હું આમ રીતે કરું તો ચાલશે, એટલું ચાલે. 16 માળા કરવાની તો 16 માળા કરવાની. માની લો 4 માળાનો બી આપનો નિયમ હોય તો 4 માળા કરવાની, પણ સાથે સાથે દિવસ કન્ટિન્યુઅસલી ભગવાનનું નિરંતર ચિંતન બી કરતા રહે. બંને ચીજ અલગ અલગ છે. એને આપણે કમ્પેરિઝન અથવા કોમ્પ્લિમેન્ટરી અથવા સપ્લિમેન્ટરી તરીકે યુઝ નથી કરવાની. ઓકે, ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ચાલો, બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આપણે માળા કરવાની છે, માળા કરી લઈએ આપણે. સોયની માતાજી શરૂ કરશો આપ? હા પ્રભુજી, હરે કૃષ્ણ.
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे राम हरे कृष्ण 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 हरे कृष्ण हरे कृष्ण कृष्ण राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे राम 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 हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे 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 कृष्ण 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 हरे हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे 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 कृष्ण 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 हरे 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 कृष्ण कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण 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 कृष्ण हरे हरे राम हरे कृष्ण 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 हरे हरे राम हरे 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 कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम हरे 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 कृष्ण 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 हरे हरे राम हरे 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 कृष्ण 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 हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण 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 कृष्ण हरे राम हरे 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 कृष्ण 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 हरे राम हरे हरे
हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण राम कृष्ण राम हरे राम राम हरे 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 राम हरे राम कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम कृष्ण राम राम कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण राम हरे राम हरे हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे हरे राम हरे राम हरे राम राम हरे राम हरे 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 कृष्ण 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 हरे हरे राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे कृष्ण राम हरे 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 राम कृष्ण राम कृष्ण हरे कृष्ण हरे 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 राम कृष्ण राम राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे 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 राम राम हरे हरे कृष्ण कृष्ण हरे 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 राम राम हरे कृष्ण हरे हरे कृष्ण हरे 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 राम राम हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे राम हरे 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 कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे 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 कृष्ण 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 हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण राम हरे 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 राम कृष्ण राम कृष्ण हरे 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 कृष्ण कृष्ण हरे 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 राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे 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 राम कृष्ण राम हरे हरे कृष्ण हरे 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 राम हरे कृष्ण हरे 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 कृष्ण राम कृष्ण राम हरे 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 राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे हरे कृष्ण राम हरे हरे कृष्ण हरे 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 राम हरे हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे राम राम हरे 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 राम हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे कृष्ण हरे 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 कृष्ण कृष्ण हरे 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 राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे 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 कृष्ण हरे राम हरे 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 कृष्ण। हरे कृष्ण प्रभु हरे कृष्ण प्रभु जी हरे कृष्ण આવતા શનિવારે પાછા ફરીથી મળશું 9મો અધ્યાય. હરે કૃષ્ણ સર્વ. हरे कृष्ण प्रभु जी धन्यवाद प्रभु जी। ધન્યવાદ. धन्यवाद प्रभु जी।